I hate you men, dirty pigs. મારા બાપને પણ ધિક્કારતી હતી. મોડી રાતે દારૂ પીને જંગલીની જેમ આવતો એ મારી માને પીતો. મારી મા પણ એને મન ઘરની કોઈ ચીજ વસ્તુ હતી. મેં એને મારા બાપને પશુની જેમ મારી માના શરીરને ચૂંટતા જોયો છે. મારી બીવી મા કંટાઈ ગયેલી પથારી વશ પાઘડી માના શરીરને લંપટ બની એને યાતનાઓ આપી છે. મેં મારી સગી આંખોથી આ જોયું છે. જેમ કોઈ કાગડો મરી ગઈ દેડકીના શરીરને ચાચો મારી મારીને ચૂંચતો હોય ને, એમ એમ મેં મારા બાપને મારા માનું શરીર ચૂંચતા જોયો છે. આઈ હેટ યુ, આઈ હેટ યુ. હું ઓળખું છું તમને સૌને, તમને સૌને ઓળખું છું. એક એક ક્લાસના માણસને, તમારા સ્ત્રી દાક્ષિણ્યના દંભને પણ હું ઓળખું છું. હું ઓળખું છું તમને સૌને, પ્રેમના લવારા કરનારાને, નરાતર જુઠ્ઠી ભાષા બોલનારાને. તમારે મન અમે એક જણસ છીએ, તમારી રમવાની એક વસ્તુ. મજા આવે તો શ્રી રામો, અને પછી ફેંકી દો ક્યાંય એક લાતમાં રખડતું સબડતું. શું તમારી માટે જ મારે આવા આકર્ષક પોશાક પહેરવાના અને તમારી લંપટ સુવર જેવી આંખો સામે ઉતારવાના? આમ આંખોમાં કાજલ લગાવવાની અને હોઠો પર લાલી, બધું જ તમારી ગંદી આંખો માટે? મારા શરીરને, મારી જિંદગીને ચૂંટનારો એક નરાધમ હવે એના કાગડા જેવા અવાજથી પ્રેમનો લવારો કરતો ઠૂકી શકશે નહીં. મને હવે એવા નર્યા દંભી તરકટી અવાજો સાંભળવા નથી. હું તંગ આવી ગઈ છું. એક બે ત્રણ ચાર પાંચ છ પંદર, બે ટીકડી લેવાથી તો 10-15 મિનિટમાં હું ઊંડી ઊંઘમાં સરી જઉં છું. આ 15-15 લઈ લઉં તો બસ ખેર જ ખતમ થઈ જાય. મારા શરીરને મને સબ બુઠ્ઠી નિરહત લાકડા જેવી બનાવી દીધી તમે સૌએ. આઈ હેટ યુ, આઈ હેટ યુ. હું કોઈ જણસ નથી, તમારી કોઈ ચીજ વસ્તુ નથી, તમારો ઘડાવેલો કોઈ દાગીનો નથી. હું સ્ત્રી છું. છોડ પર ફૂટેલી કડી જેવી હું પણ એક કડી હતી. તમે મને રગદોડી નાખી, ચૂંથી નાખી, તમે મને સાવ ખતમ કરી નાખી. પણ ના, હું તમને સતત ધિક્કારતી આવી છું. હું મારા શરીરના એક એક અંગથી, મારા શરીરના એક એક કોષથી તમને પુરુષને ધિક્કારું છું. તે સ્ત્રીને ચૂંથી છે, પતિતા બનાવી છે. તું જ પાછો તું જ તારા ગંદા મોંથી સતી જેવા શબ્દનું ઉચ્ચારણ કરે છે. નાની આમથી માછલી થઈને જન્મી હોત, અરે એક તુચ્છ માખી એક કીડી થઈને જન્મી હોત, ઘરે પગ નીચે કચરાઈ જવા જેટલી ટૂંકી મારી જિંદગી હોત, પણ આ પડે પડનું મોત તો ના હોત ને? મને કહો ને પરમેશ્વર કેવા હશે, કેવા હશે કે ક્યાં રહેતા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે. ખીલતી કડી જેવી ફ્રોક ફેરીને નિશાળે જતી એ બાળકી ક્યાં ગઈ? દોરડા ખૂટતી, ચાર કોડીઓ રમતી એ બાળકી ક્યાં ગઈ? તું ક્યાં છે મારા અસલ રૂપ? તું ક્યાં છે? તું ક્યાં છે? તું ક્યાં છે? મને કહો ને પરમેશ્વર કેવા હશે, કેવા હશે ને ક્યાં રહેતા હશે? મને કહો ને પરમેશ્વર કેવા હશે.
ક્યાં ગઈ એ બાળકી, ક્યાં ગયો એનો અવાજ, ક્યાં ગઈ એની નિર્દોષ કાળી કાળી ભાષા. અધમ ગંદા કીડા, તારો કદી જન્મ ના થજો. હું તારી માં બોલું છું, હું એક સ્ત્રી બોલું છું. તને હાડોહાડ ધિક્કારતી, તારા મૂળને મારા પેટની માટીમાં પ્રવેશ થતા પહેલા જ આ મુખાડીને ફેંકી દેતી ક્યાંય ગટરમાં, એવી સ્ત્રી બોલું છું. માં, માં તું ક્યાં છે, તું ક્યાં છે માં, માં તું ક્યાં છે, મને મને કહો ને પરમેશ્વર કેવા હશે, કેવા હશે ને એ ક્યાં રહેતા હશે, મને મને કહો ને પરમેશ્વર કેવા હશે, મને કહો ને પરમેશ્વર કેવા.